नमस्ते विद्यार्थी मित्रों, धोरण चार विषय अंग्रेजी। तो अंग्रेजी विषय में आज आप पाठ्यपुस्तक में एक्टिविटी पांच नो अभ्यास करीशू। तो तमे बदा तमारी अंग्रेजी नी पाठ्यपुस्तक खोलो, एमा पेज नंबर पांच खोलो। जो पेज नंबर पांच पर एक्टिविटी पांच आपेली छे, जेमा अलग अलग चित्रों देखाई रहा छे अने वच्चे तमने थोड़ा वाक्य आपेला छे। जुओ, हैंड्स अप एक्टिविटी नु नाम शू छे, हैंड्स अप एटले के हाथ ऊंचा करो, अप एटले ऊंचू करवू, हैंड्स एटले हाथ, हाथ ऊंचा करो, हैंड्स अप हाथ ऊंचा करो, हैंड्स डाउन, हैंड्स एटले हाथ, डाउन एटले नीचा करो, हाथ नीचा करो, हाथ ऊंचा करो। जुओ, आ छोकरो चित्र में देखाई रह्यो छे, ना हाथ ऊंचा करे छे, पछी हैंड्स डाउन, तो आ छोकरी जे चित्र में देखाई रही छे ते तेना हाथ नीचा करे छे, एटले हैंड्स डाउन एटले हाथ नीचा करो। त्यारबाद हैंड्स ओन वेस्ट, वेस्ट एटले कमर, के कमर पर हाथ मूको। जुओ जोई, आ छोकरो छे तेना कमर पर हाथ राखीने ऊभो छे। त्यारबाद छे सीट डाउन, सीट डाउन एटले नीचे बेसो। जो आ छोकरो नीचे बैठो छे। त्यारबाद शू छे, जुओ जोई, बेंड राइट, बेंड एटले वळवू, राइट एटले जमणी बाजु के जमणी बाजु वळो। तो जुओ, आ छोकरी जमणी बाजु वळे छे। बेंड लेफ्ट, बेंड एटले वळवू, लेफ्ट एटले डाबी बाजु के डाबी बाजु वळो। तो आ छोकरो छे ते डाबी बाजु वळी रह्यो छे। जुओ જોઈ, ત્યારબાદ છે હેન્ડ્સ ટુ ધ સાઇડ્સ, એટલે બંને બાજુ હાથ, હેન્ડ્સ એટલે હાથ અને સાઇડ્સ એટલે બંને બાજુ। જુઓ, આ છોકરી બંને બાજુ હાથ ઊંચા કરીને ઊભી છે, હેન્ડ્સ ટુ ધ સાઇડ્સ એટલે બંને બાજુ હાથ। વન ટુ થ્રી હોપ, એટલે કે વન એટલે એક, ટુ એટલે બે, થ્રી એટલે ત્રણ, એટલે કે એક બે ત્રણ કૂદો, બંને બાજુ હાથ કરો અને એક બે ત્રણ કૂદો। ત્યારબાદ છે વન ટુ થ્રી સ્ટોપ, એટલે કે એક બે ત્રણ, અને સ્ટોપ એટલે થોભો એટલે અથવા તો ઊભા રહો, એક બે ત્રણ અને થોભો। સ્ટેન્ડ સ્ટીલ એટલે કે સ્થિર ઊભા રહો, એક બે ત્રણ થોભો, સ્ટેન્ડ સ્ટીલ એટલે કે સ્થિર ઊભા રહો। ત્યારબાદ પાછળ પેજ ફેરવો, જુઓ જોઈએ, એક્ટિવિટી સિક્સ, મેચ સ્ટિક ડ્રોઈંગમાં આપેલી ક્રિયાઓ શિક્ષકની મદદથી કરો અને અંગ્રેજીમાં બોલો। ત્યારબાદ આપેલી સૂચના વાંચી તેની પાસે આપેલ ખાનામાં યોગ્ય મેચ સ્ટિક ડ્રોઈંગ શોધીને દોરો। જુઓ, અહીં તમને જે અલગ અલગ ચિત્ર આપેલા છે અને અહીં અમુક વાક્યો આપેલા છે, જુઓ જોઈએ। પહેલું વાક્ય છે રાઇડ અ બાઇસિકલ, એટલે કે સાયકલ ચલાવવી। બીજું છે જમ્પ અપ હાઈ, એટલે કે ઊંચો કૂદકો મારવો। ઓપન ધ ડોર, એટલે કે બારણું ખોલવું। કિક ધ બોલ, એટલે કે બોલને લાત મારવી। પછી શું છે, રાઇટ ઇન યોર નોટબુક, એટલે કે નોટબુકમાં લખવું। અને છેલ્લું છે રીડ યોર બુક, એટલે કે તમારું પુસ્તક વાંચવું। તો ચિત્ર જોઈ અને અહીં સામે લખવાનું છે, જુઓ જોઈએ। પેલી છોકરી શું કરે છે, તો કે ઊંચો કૂદકો મારી રહી છે અથવા કૂદકો મારવાની તૈયારી કરે છે। તો પહેલામાં આવશે જમ્પ અપ હાઈ, તો પહેલામાં લખો જમ્પ અપ હાઈ। પછી બીજું શું છે, તો કે બીજામાં એક છોકરી પુસ્તક વાંચી રહી છે એવું દેખાય છે, તો એમાં શું આવશે, રીડ યોર બુક, રીડ એટલે વાંચવું। બીજામાં શું આવશે, તો કે રીડ યોર બુક। પછી ત્રીજામાં
कोई एक भाई छे एनी बुक में लखी रह्या छे एटले त्रीजा में शू आवशे तो के राइट इन योर नोटबुक। तो त्रीजा में लखो राइट इन योर नोटबुक। पछी जुओ चौथू छे एमा कोई बॉल ने किक मारे छे तेवू देखाई रह्यू छे। तो चौथा में शू आवशे तो के किक ध बोल। पछी पांचमू में एक छोकरो साइकल चलावी रह्यो छे तो एमां शुं आवशे तो के राइड बाइसिकल। अने छेल्लू छे एमां एक भाई छे ए शुं करी रह्या छे तो के दरवाजो खोली रह्या छे तो एमां शुं आवशे तो के ओपन ध डोर। चलो लखाई गयुं। हवे बाजूमां छे एक्टिविटी 7 तमारा शिक्षक की मदद थी प्रवृत्ति कर्या पछी तेमणे बोर्ड पर लखेला वाक्यो अहीं उतारो। तो आटला वाक्यो तमारे लखवाना छे। आ वाक्यो कया छे तो के आपणे अहीं जे वाक्य लख्या ए ज बधा वाक्यो अहीं लखवाना छे। पहेलुं राइड अ बाइसिकल, बीजुं जम्प अप हाई, पछी त्रीजुं ओपन ध डोर, चौथुं किक ध बॉल, पांचमुं राइट इन योर नोटबुक अने छेल्लुं रीड योर बुक। आटला वाक्य तमारे लखी लेवाना छे, बराबर। हवे त्यारबाद जुओ इंग्लिश आइडियल नी नोटबुक खोलो। तो गया वीडियो में आपणे पेज नंबर 13 पर अहीं नीचे जे छे के कौंसमां आपेला शब्दोनी मददथी आડાઅવડા थी गयेला अक्षर गोठवी शब्द बनावो तेनो अभ्यास कर्यो हतो, ते पूर्युं हतुं। आजे आपणे पेज नंबर 14 परथी पूरीशुं। जुओ पेज नंबर 14 पर શું આપેલું છે તો કે વાંચો સમજો અને ક્રિયા કરો। તમને ઇંગ્લિશ વાક્યો આપેલા છે એનો ઉચ્ચાર આપેલો છે અને ગુજરાતી અર્થ આપેલો છે તો એ તમારે વાંચી લેવાનું છે, બરાબર। ઇંગ્લિશ અર્થ વાંચવાનો પછી એનો ઉચ્ચાર અને એનો ગુજરાતી અર્થ વાંચવાનો છે। ત્યારબાદ જે એક્ટિવિટી 5 આપેલી છે હેન્ડ્સ અપ, એ એક્ટિવિટી હમણાં આપણે પાઠ્યપુસ્તકમાંથી જોઈ ગયા તે જ છે। જુઓ હમણાં આપણે જોયું ને હેન્ડ્સ અપ, હેન્ડ્સ ડાઉન, હેન્ડ્સ ઓન વેસ્ટ, પછી આ એના ઉચ્ચાર છે અને છેલ્લે એના ગુજરાતી અર્થ છે। પછી નીચે શું આપેલું છે જુઓ, જોઈ રીડ ધ એક્શન એન્ડ એક્ટ ધેમ, કે આપેલી ક્રિયાઓ અંગ્રેજીમાં બોલો અને અભિનય કરો। તો તમારે આ વાક્યો વાંચવાના છે અને તેઓ જાતે ઘરે તમારે અભિનય કરવાનો છે। એ વાક્યો પણ હમણાં આપણે પાઠ્યપુસ્તકમાંથી જોઈ ગયા તે જ છે। હવે જુઓ જોઈ પેજ નંબર 15 પર શું આપેલું છે કે રીડ એન્ડ રાઇટ ધ સેન્ટેન્સ, આપેલ વાક્ય વાંચો અને લખો। તો અહીં જે વાક્ય આપેલું છે તમારે વાંચવાનું છે અને બાજુમાં એ જ વાક્ય જોઈ જોઈને સારા અક્ષરે પેન્સિલથી લખવાનું છે। પહેલું વાક્ય કયું છે, પ્લે વિથ અ બોલ। પ્લે વિથ અ બોલ એટલે કે દડાથી રમવું અથવા તો દડા સાથે રમો। તો એ જ વાક્ય અહીં સામે લખવાનું છે। તો ચાલો લખો પ્લે વિથ અ બોલ। પછી બીજું છે નોડ યોર હેડ, એટલે કે તમારા માથાને ઘુમાવો। હેડ એટલે માથું, નોડ એટલે ફેરવવું, તમારા માથાને ફેરવવો। તો નોડ યોર હેડ। પછી ત્રીજું છે બેન્ડ ડાઉન, બેન્ડ એટલે વળવું, ડાઉન એટલે નીચે, તો નીચેની તરફ વળો એટલે બેન્ડ ડાઉન। ચોથું છે ટચ ધ ટેબલ, ટચ એટલે અડવું અને ટેબલ એટલે ટેબલ કે ટેબલને અડો। શો યોર બુક, શો એટલે બતાવવું, યોર બુક એટલે તમારું પુસ્તક, તો તમારું પુસ્તક બતાવો, શો યોર બુક। ગીવ યોર પેન, ગીવ એટલે આપવું, યોર પેન એટલે તમારી પેન કે તમારી પેન આપો, તો ગીવ યોર પેન। પછી ટેક માય પેન્સિલ, કે મારી પેન્સિલ, માય પેન્સિલ એટલે મારી પેન્સિલ, ટેક એટલે લઈ લેવી કે મારી પેન્સિલ લઈ લે, ટેક માય પેન્સિલ। સાથે લખતા જો સારા અક્ષરે જોઈ જોઈને જ લખવાનું છે। પછી આઠમું છે પુટ ધ બોક્સ, પુટ એટલે મૂકવું, ધ બોક્સ એટલે બોક્સ ઉપર અથવા તો બોક્સ, તો તે બોક્સ મૂક, તો પુટ ધ
बॉक्स। पछी छे नवमू ब्रिंग अ कप ऑफ टी। कप ऑफ टी एटले एक कप चा। ब्रिंग एटले लावो के एक कप चा लई आवो, तो ब्रिंग अ कप ऑफ टी। अने छेलू छे कम आउट। कम एटले आवो, आउट एटले बहार, तो बहार आवो एटले कम आउट। बराबर जोजो लखाई गया। हवे नीचे जुओ, जोई शू छे। वोट इज इट, वोट एटले शू, शू थाय, वोट एटले शू। तमे कोई पण व्यक्ति, वस्तु, प्राणी, पक्षी वगैरह विषे जाणवा माटे वोट वडे प्रश्न पूछवामां आवे छे। तमारे कोई पण व्यक्ति ने कंई पण पूछवू होय, कोई पण प्राणी विषे पूछवू होय, पक्षी विषे पूछवू होय के वस्तु विषे पूछवू होय, तो तमारे वोट थी प्रश्न पूछवानो थाय। वोट नो मीनिंग शू थाय, तो के शू, वोट एटले शू। जो अहीं एक चित्र आपेलू छे अने वोट थी प्रश्न पूछेलो छे। वोट इज इट, वोट एटले शू, इज एटले छे, अने ईट एटले ते। वोट इज ईट, तो ते शू छे, तो एनो जवाब केवी रीते अपाय, तो ईट इज पहेला आवे। ईट इज अ काउ, ते गाय छे। वोट इज ईट, ते शू छे, तो ईट इज अ काउ, ते गाय छे। हवे जुओ एवी ज रीते तमने नीचे आपेलू छे। लुक एट ध पिक्चर्स एंड आंसर ध गिवन क्वेश्चन्स। चित्र जुओ, प्रश्न वाँचो अने जवाब लखो। जो अहीं एक चित्र आपेलू छे ने प्रश्न पूछेलो छे, वोट इज ईट, ते शू छे, तो ईट इज आपेलू छे, खाली जगह में जेनू चित्र होय ए लखवानू छे, तो अ बोल छे, तो अ बोल। हवे बीजू छे, वोट इज ईट, तो ईट इज तमने आपी दीधुं छे, तो शू छे, आ पेन छे। अने जुओ अहीं नीचे लख्युं छे अ पेन, तो तमारे ए ज शब्द जे अहीं लख्यो होय चित्रमां ए ज नीचे खाली जग्यामां लखवानो छे, बीजू कंई करवानुं नथी। ईट इज अ पेन, जुओ आટલું લખવાનું છે। ત્યારબાદ પાછળ પેજ ફેરવો, શું છે? વોટ ઇઝ ઇટ? પોટેટો, એટલે કે બટેટો, તો ઇટ ઇઝ અ પોટેટો। ત્યારબાદ વોટ ઇઝ ઇટ? તો ચેર છે, ખુરશી, તો ઇટ ઇઝ અ ચેર, બરોબર। પછી વોટ ઇઝ ઇટ? અ બેટ, તો ઇટ ઇઝ અ બેટ, બેટનું ચિત્ર છે। પછી વોટ ઇઝ ઇટ? તે શું છે? અ બેગ, શું છે? બેગનું ચિત્ર છે, તો ઇટ ઇઝ આપેલું જ છે, તો ખાલી જગ્યામાં શું આવશે? બેગ। પછી ઇટ ઇઝ, વોટ ઇઝ ઇટ? તો ટેબલનું ચિત્ર છે, તો ઇટ ઇઝ અ ટેબલ। પછી વોટ ઇઝ ઇટ? બનાના, કેળું આપેલું છે, તો ઇટ ઇઝ અ બનાના। હવે નીચે જુઓ જોઈએ, નવમો ક્વેશ્ચન છે, આન્સર ધ ક્વેશ્ચન્સ એઝ શોન ઇન ધ એક્ઝામ્પલ। ઉદાહરણ મુજબ પ્રશ્નના જવાબ આપો કે વોટ ઇઝ ઇટથી બધા જ પ્રશ્ન જુઓ, વોટ ઇઝ ઇટથી પૂછેલા છે, એકથી બારમાં બધા જ પ્રશ્ન વોટ ઇઝ ઇટથી પૂછેલા છે, અને કાઉન્સમાં તમને જે શબ્દ આપેલો છે એનો ઉપયોગ કરી અને તમારે જવાબ લખવાનો છે। વોટ ઇઝ ઇટ, તે શું છે? અ મંકી, તો ઇટ ઇઝ અ મંકી। તો પેલું જ છે, વોટ ઇઝ ઇટ? તો અ કાર આપેલું છે, તો એનો જવાબ શું થશે? તો કે ઇટ ઇઝ અ કાર, લખો ઇટ ઇઝ અ કાર। ઇટ ઇઝ બધાયમાં કોઈ પણ વાક્યની શરૂઆત થશે તો ઇટ ઇઝથી થશે, કોઈ પણ તમે જવાબ આપશો તો એ કેનાથી શરૂઆત થશે? તો કે ઇટ ઇઝથી થશે, ઇટ ઇઝ અ કાર। વોટ ઇઝ ઇટ? અ રેટ આપેલું છે, તો ઇટ ઇઝ અ રેટ। પછી અ બ્લેક બોર્ડ, તો ઇટ ઇઝ અ બ્લેક બોર્ડ। પછી અ ફ્લાવર આપેલું, વોટ ઇઝ ઇટ? અ ફ્લાવર છે, તો ઇટ ઇઝ અ ફ્લાવર। પછી અ કેટ, તો ઇટ ઇઝ અ કેટ। પછી વોટ ઇઝ ઇટ? અ ટેબલ આપેલું છે, તો ઇટ ઇઝ અ ટેબલ। પછી શું છે? તો કે ડોંકી છે, ડોંકી એટલે ગધેડું, વોટ ઇઝ ઇટ? તો ઇટ ઇઝ અ ડોંકી। પછી શું છે? વોટ ઇઝ ઇટ? એન ઓરેન્જ, જો ઓરેન્જમાં ઓ જે છે, બરોબર, ઓરેન્જ એટલે નારંગી, તો ઓ રહ્યો ઈશ્વર છે, તો એની આગળ એન લગાવ્યું, એટલે એન, તો આપણે પણ જવાબમાં એન લગાવશું, તો
ઇટ ઇઝ એન ઓરેન્જ. બરાબર. પછી શું છે? તો કે કમ્પ્યુટર છે. વોટ ઇઝ ઇટ? અ કમ્પ્યુટર. તો ઇટ ઇઝ અ કમ્પ્યુટર. પછી એન ઇંકપોટ. તો ઇટ ઇઝ એન ઇંકપોટ. પછી શું છે? અ પેન્સિલ. વોટ ઇઝ ઇટ? અ પેન્સિલ. તો ઇટ ઇઝ અ પેન્સિલ. અને છેલ્લે છે એલિફન્ટ. એલિફન્ટ એટલે હાથી. તો ઇટ ઇઝ એન એલિફન્ટ. જો આ વાક્યમાં કાંઈ જ નથી કરવાનું, ઇટ ઇઝથી તમારે જવાબ આપવાનો છે. બરાબર. અને વોટ ઇઝ ઇટ તમને પૂછેલું છે. કૌંસમાં જે શબ્દ આપેલો છે એ જ શબ્દનો ઉપયોગ કરી અને વાક્ય બનાવવાનું છે. તો અહીં આપણો આઈડિયલમાં યુનિટ નંબર 1 પૂર્ણ થાય છે. તો આટલું તમારે તમારી આઈડિયલમાં સારા અક્ષરે પેન્સિલથી પૂરી લેવાનું છે. હવે પછીનો અભ્યાસ આપણે નેક્સ્ટ વિડીયોમાં કરીશું. ધન્યવાદ.